once in your lifetime you just try to trust ASTA. તમે એક ખાલી આઈ ઓપનર માટે બી ટ્રાય કરો કે લોકો બિલીવ કરે અને દે જોઈન આસ્થા અને એ તો એની લાઈફ બદલાઈ જશે. લાઈક ધીસ વિલ બી અ લાઈફ ચેન્જિંગ મોમેન્ટ. અવધૂત સાથે ટ્રેડિંગ એકેડમી. યસ સર, બહુ જ સરસ, બહુ જ સરસ સેશન રહ્યું. હવે બીકોઝ આઈ એમ ફ્રેશર તો મને બહુ ડાઉટ્સ હતા કે કશી ખબર પડશે કે નહીં પડે, ખબર નથી. પણ જર્ની અત્યાર સુધીની બહુ જ સારી રહી, હવેની પણ બહુ જ સારી રહેશે. અને સો એક્સાઇટેડ, મને રોજ હવે એવું થાય છે કે ફોર્મમાં શું આવશે કે ગુઈમાં શું આવશે. સો બહુ જ મજા આવે છે. આટલા વર્ષો પછી ભણવાની પણ બહુ મજા આવે છે અને તમારા એસોસિએશનની પણ એટલી જ મજા આવે છે. હું એ જ કહીશ બધાને કે વન્સ ઇન યોર લાઈફ ટાઈમ યુ જસ્ટ ટ્રાય ટુ ટ્રસ્ટ આસ્થા. તમે એક ખાલી આઈ ઓપનર માટે બી ટ્રાય કરો કે લોકો બિલીવ કરે અને દે જોઈન આસ્થા અને એ તો એની લાઈફ બદલાઈ જશે. લાઈક ધીસ વિલ બી અ લાઈફ ચેન્જિંગ મોમેન્ટ. બીકોઝ બેઝિકલી મને શેર બજારનું કશું જ નથી ખબર. આઈ હેવ નેવર ટ્રેડેડ, આઈ હેવ નેવર, હું તો એ સ્ક્રીન પણ મેં જોઈ નથી. અને દેન અત્યારે મારું જે લેવલ છે આઈ કેન બેટ કે જે પણ અટેન્ડ કરશે ફ્રેશર હશે તો પણ, અને ફિમેલ્સ માટે પણ એમના હસબન્ડ કે એમના ફેમિલી જો સપોર્ટ કરે ને તો ખરેખર ધીસ ઇઝ ધ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી. અને તમારો જે સપોર્ટ છે, લાઈક કોર્સ ચાલે છે ત્યારે તો એવરીવન ઇઝ ગોઈંગ ટુ સપોર્ટ, રાઈટ? પણ જે અવધૂત સરનું જે છે આસ્થા સેન્ટર્સ છે કે જે 2031 સુધી, યુ કેનોટ ઇમેજિન ઇવન કે લાઈક 2031 ઇઝ લોંગ વે ટુ ગો. અને ત્યાં સુધી સપોર્ટ, ઇટ્સ અમેઝિંગ. એવરીવન શુડ જોઈન. Thank you, Rucha. Yes, very rightly said. It is so amazing કે ભાઈ આટલું લાંબુ સપોર્ટ આપણે વાત કરીએ છીએ. Yes. Become a pro, money will flow, the fastest way to grow. Avadhut Sathe Trading Academy. To register for our upcoming stock market eye-openers, click on the link in the description box.